वंदे मातरम विद्यार्थी मित्रों, आज आप शीखवाना छे चेप्टर 14 अव्यवीकरण। आना जेवुं आपणे आगळ एक चेप्टर शीखी गया छे, जे नवमुं चेप्टर हतुं, याद छे ने बधाने। आज आप अव्यवीकरण शीखवानुं छे। नवमा चेप्टर नी अंदर जे हतुं ए विस्तरण हतुं, बराबर छे ने। अहींया अव्यवीकरण शीखवानुं छे। तो पहली वस्तु अव्यवीकरण एटले शुं, तो अहीं मैं व्याख्या लखेली छे के अव्यवीकरण एटले पद के पदावली ने तेना गुणाकार स्वरूप में पाछी मेळवी। जे पदावली बनेली छे एने गुणाकार स्वरूप में पाछी फेरवी। जो अहीं एक्जाम्पल आपेलु छे, तमे जोई शको छो, 15xy नो वर्ग आपेलो छे। तो एने मैं शुं लखूं, 15 ना शुं अवयव पड़े, तो के 3 × 5 = 15। हवे एना अवयव पड़े नहीं। अने एक्स एटले एक ज घात छे, एटले गुणिया एक्स। अने वाय नी केटली घात छे, तो के 2 घात छे, एटले वाय गुणिया वाय लखेलू छे, बराबर ने। तो आ जे पदावली आपेली छे, आने कई पदावली कहेवाय? एक पदी कहे छे, बराबर छे ने। एक पदी होय तो आपणे एक पदी ना अवयव कई रीते पाड़ीए छीए? तो के जे आ संख्या छे एने अविभाज्य जे अवयव छे ई पाड़वाना। तो 15 ना अविभाज्य अवयव शुं पड़े? 3 × 5 = 15 गुणिया एक्स गुणिया वाय गुणिया वाय। तो आ रीते जे पदावली आपेली होय एने फरीथी पाछी गुणाकार स्वरूप में फेरवे। जयरे विस्तरण में तमे शू करता था? गुणाकार स्वरूपे आपेलू होय तो तमे एने शू करता था? गुणाकार करीने एने भेगी करता था, बराबर छे। एक पदी नो एक पदी साथे गुणाकार करता था, द्विपदी नो द्विपदी साथे करता था, एक पदी नो द्विपदी साथे करता था। तो आ रीते गुणाकार करवानी जे क्रिया हती एने शू कहेवाय? विस्तरण कहेवाय। अने जे पदावली आपेली छे ए पदावली ने फरी पाछी गुणाकार स्वरूप में फेरवी एने शू कहेवाय? अव्यवीकरण कहेवाय। शू कहेवाय? अव्यवीकरण। आगळ जोईए, दरेक बेसिक पद नो अवयव एक छे। दरेक पद होय तो एनो अवयव शू थाय? एक तो होय ने होय ज। कोई पण संख्या साथे एक तो गुणायेलो होय ज छे। हवे हुं आनी साथे एक गुणीने लखी शकुं छुं, आने गुणिया एक पण करी शकुं छुं। कई धारो कि अविभाज्य संख्या होत तो हुं अहींया केटला लखत? एक लखत, बराबर ने। तो आ रीते आपणे लखी शकीए छीए। हवे अवयवीकरण माटे नीचे मुजबनी रीतो अजमावाई छे। तो आपणे अवयवीकरण कई कई रीते करी शकीए छे? तो अहींया मैं 3 रीत आपेली छे। कई कई रीते? एक तो सामान्य अवयवो शोधीने। कोई पण पदावली आपेली होय तो एमां बंनेमां जे सामान्य अवयव होय एने सामान्य लई अने आपणे एना अवयव पाड़ी शकीए छीए। बीजुं छे पदोनी पुनःगोठवणી કરીને પછી એમાંથી સામાન્ય અવયવ શોધવાના। હવે પદોને પહેલા ગોઠવણી કરવાની અને પછી એ બંનેમાં સરખું હોય એને સામાન્ય લેવાનું, એટલે કે કોમન કાઢવાનું, અને પછી એ રીતે આપણે અવયવીકરણ કરી શકીએ છીએ। અને પદાવલીનું સ્વરૂપ, એટલે આપણે આજે નિત્યસમ શીખાતા નવમા ચેપ્ટરની અંદર કે એ પ્લસ બી આખાનો વર્ગ હોય તો આપણે વિસ્તરણ કઈ રીતે કરતા હતા? એ નો વર્ગ પ્લસ 2ab + b નો વર્ગ। તો આ જે છે એ નિત્યસમ છે। તો આ 3 એ 3 નિત્યસમના આધારે પણ આપણે એનું અવયવીકરણ કરી શકીએ છીએ। એટલે પદાવલીનું સ્વરૂપ, એટલે ફિક્સ જે આપેલું જ હોય નિત્યસમ, કે કોઈ પણ કિંમત મૂકો એના માટે સાચું જ હોય, તો આ રીતે પણ આપણે અવયવીકરણ કરી શકીએ છીએ। સામાન્ય અવયવ શોધીને પણ આપણે અવયવીકરણ કરી શકીએ છીએ, અને પદોની પુનઃગોઠવણી કરી પછી સામાન્ય અવયવ શોધી અને પછી પણ આપણે અવયવ પાડી શકીએ છીએ। સમજ પડી ગઈ આટલી વસ્તુ? તો હવે આપણે જોઈએ સ્વાધ્યાય 14.1। સ્વાધ્યાય 14.1 એમાં પહેલો પ્રશ્ન છે, આપેલા પદોમાં સામાન્ય અવયવ મેળવો। સામાન્ય એટલે શું? તો કે બંનેમાં જે સરખું હોય એ આપણે શોધવાનું છે। હવે આપણને એમનેમ તો કંઈ ખબર પડવાની નથી કે બંનેમાં શું સરખું છે, તો એના માટે આપણે શું કરવું પડશે? પહેલાં તો અવયવ પાડવા પડશે। તો અવયવ પાડતી વખતે શું ધ્યાન રાખશું? અહીંયા બંને જે છે એક પદી આપેલી છે। કઈ પદી આપેલી છે? એક પદી આપેલી છે। તો એક પદીને આપણે અવયવ કઈ રીતે પાડવાના? તો પહેલી એક પદી છે આપણી પાસે 12x અને બીજી એક પદી છે 36। આ બંનેના પહેલા અવયવ પાડશું। તો અવયવ કેવા પાડવાના? અવિભાજ્ય અવયવ પાડવાના। તો 12ના અવયવ પાડીએ તો 2 × 2 = 4 ને 4 × 3 = 12। આ રીતે અવયવ પાડ્યા। હવે એને ગુણ્યા કેટલા આપેલા છે? એક્સ, એટલે આપણે ગુણ્યા એક્સ લખ્યા। હવે 36ના અવયવ પાડવાના છે, તો 36ના અવયવ શું પડશે? તો કે 2 × 2 = 4, 4 × 3 = 12 ને 12 × 3 = 36। હવે જુઓ તો બંનેમાં સરખું શું છે? આપણે સામાન્ય અવયવ મેળવવાના છે, તો અહીંયા ગોતીએ સામાન્ય અવયવ બરાબર
तो अहीं बे छे, अहीं पण बे छे, अहीं बे छे, अहीं पण बे छे, अहीं त्रण छे, अहीं पण त्रण छे। हवे आमां x छे पण अहीं x आपेलो नथी अने अहीं त्रण छे तो अहीं पण त्रण आपेलो नथी एटले ई सामान्य गणाशे नहीं। तो आमां सामान्य कई कई वस्तु मळी, बे गुणिया बे गुणिया त्रण, तो बे दू चार ने चार तेरी बार, तो आमां सामान्य शुं मळ्युं आपणने बार मळ्यो, बराबर छे। तो बार एक्स अने छत्रीस ना सामान्य अवयव शुं थशे, बार थशे। चालो आगळ जोईए बीजो दाखलो। बीजा दाखलानी अंदर आपेलुं छे 2y अने 22xy। तो पहला आपणे 2y ना अवयव पाड़िए, तो 2y ना अवयव शुं पड़शे, तो के 2 गुणिया y, पछी 22xy, 22xy ना अवयव शुं पड़शे, तो के 2 गुणिया 11 एने गुणिया x गुणिया y। चलो सामान्य अवयव लखवाना छे, तो बन्ने मां सामान्य अवयव कया थशे विचारो तो तमे। जो आमा बे छे, आमा पण बे छे, अहीं y छे, आमा पण y छे, तो आना अवयव शुं कहेवाशे, 2y। चलो आगळ जोईए त्रीजो दाखलो, 14pq अने 28p² q² स्क्वेर, तो 14pq, तो 14 ना अवयव शुं पड़शे, 2 सत्ता 14 एने गुणिया p एने गुणिया q, 28p नो वर्ग q नो वर्ग, तो एना अवयव शुं पड़शे विचारो, तो 2 दू 4, 4 सत्ता 28, p नो वर्ग छे એટલે p गुणिया p, q नो वर्ग छे એટલે q गुणिया q। चलो तो सरखू सरखू होय गोतो बन्ने मां, तो के आमा 2 छे, आमा पण 2 छे, आमा 7 छे, आमा 7 छे, અહીંયા p છે, અહીંયા પણ p છે, અહીંયા q છે, તો અહીંયા પણ q છે। તો ચાલો સામાન્ય અવયવ લખવાના હોય તો તમે શું લખી શકશો, 2 ગુણ્યા 7 ગુણ્યા p ગુણ્યા q, એટલે 7 દુ કેટલા થશે, 14 p q। તો આ થયા બંનેમાં સામાન્ય અવયવ, આમાં શું સામાન્ય હતું, 2y। ચાલો ચોથો દાખલો જોઈએ, એમાં છે 1 2x, એક છે 3x નો વર્ગ અને એક છે 4, ત્રણેયના આપણે શું કરવાના છે, અવિભાજ્ય અવયવ પાડવાના છે અને એમાં સામાન્ય હોય એ કાઢવાનું છે। ચાલો 2x આપેલા છે, તો 2xમાં અવયવ શું પડશે, તો કે 2 ગુણ્યા x, 3x ના વર્ગના અવયવ, તો કે 3 ગુણ્યા x ગુણ્યા x, 4 ના અવયવ 2 ગુણ્યા 2। ચાલો હવે સામાન્ય અવયવ લખવા છે, જો આમાં 2 છે, આમાં 2 છે, પણ આમાં 2 આપેલા નથી એટલે 2 કોમન ગણાશે નહીં, આમાં x છે, અહીંયા x છે, પણ અહીંયા x આપેલો નથી એટલે આમાં કઈ કોમન ન હોય, તો બધામાં સામાન્ય શું હોય, આપણે પહેલા જ કીધેલું હતું કે બેઝિક સામાન્ય અવયવ તો બધાનો શું બને, 1 હોય હોય અને હોય જ છે, એટલે આમાં કઈ વસ્તુ સરખી ન હતી, તો સામાન્ય અવયવ કયો થશે, 1 થશે। ચાલો પાંચમો દાખલો જુઓ, તો 1 છે 6abc, બીજી પદાવલી છે 24 એ બી નો વર્ગ, ત્રીજું છે 12 એ નો વર્ગ બી, આપણે અવયવ પાડવાના છે, એક પદી છે 3 3, એક પદીના અવયવીકરણ કઈ રીતે થશે, તો કે 6 છે તો 6 નું શું કરવાનું, અવિભાજ્ય અવયવ પાડવાના, 2 તેરી 6 ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા સી, 24 ના અવયવ શું પડશે, ચાલો તો 24 ના અવયવ મને કહો તો કયા પડશે, 2 દૂ 4, 4 દૂ 8, 8 તેરી 24 ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા બી, કેમ બી બે વાર લખ્યા, તો કે અહીંયા બીનો વર્ગ આપેલો છે, બીનો વર્ગ આપેલો હોય એટલે બી કેટલી વાર લખવા પડે, 2 વાર લખવા પડે। ચાલો 12 આપેલા છે, તો 2 દૂ 4, 4 તેરી 12 ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા બી, હવે આમાં સામાન્ય અવયવ ગણાવો તો મને કયા કયા થશે સામાન્ય અવયવ, તો જો અહીંયા 2 આપેલા છે, અહીંયા પણ 2 છે, અહીંયા પણ 2 છે, એટલે આ 2 સામાન્ય થશે, આમાં 3 છે, અહીંયા પણ 3 છે, અહીંયા પણ 3 છે, એટલે ત્રણેયમાં 3 છે, એટલે 2 ગુણ્યા 3 તો આવશે જ, અહીંયા એ છે, એ છે ને એ છે, એટલે એ પણ આવશે, બરાબર ને, પછી અહીંયા બી છે, અહીંયા પણ બી છે, અહીંયા પણ બી છે, એટલે બી પણ આવશે, અહીંયા સી છે, પણ આ બંનેમાંથી એક પણમાં સી આપેલો નથી, આપણે શું કીધું, ત્રણેયમાં હોય એ જ સામાન્ય ગણાશે, તો 3 દૂ 6 ગુણ્યા એ ગુણ્યા બી એટલે એ બી, તો આ બંને આ ત્રણેયમાં સામાન્ય શું થશે, 6 એ બી। આગળનો દાખલો જોઈએ,
सोल एक्स नो घन माइनस चार एक्स नो वर्ग अने बत्रीस एक्स आनु आपणे एक पदीनी रीते अवयवीकरण करवानुं छे। सोल एक्स नो घन छे, चलो एनो अवयवीकरण करो। बे दू चार, चार दू आठ, आठ दू सोल। एक्स नो घन एटले एक्स गुणिया एक्स गुणिया एक्स। चलो चार ना अवयव पाड़े, माइनस चार छे एटले एक ने माइनस आपवुं पड़शे। बे दू चार गुणिया एक्स गुणिया एक्स। आगळ जोईए बत्रीस ना अवयव पाड़िए। बत्रीस ना अवयव पाड़ो तो बे दू चार, चार दू आठ, आठ दू सोल ने सोल दू बत्रीस एने गुणिया एक्स। चलो तो त्रणेयमां सामान्य शुं छे शोधवानुं छे। આમાં બે છે, આમાં બે છે, આમાં પણ બે છે, બરાબર? અહીંયા બે છે, અહીંયા બે છે અને અહીંયા પણ બે છે, એટલે બે ગુણ્યા બે। હવે આમાં એક્સ છે, અહીંયા પણ એક્સ છે અને અહીંયા પણ એક્સ છે, એટલે સામાન્ય શું થશે? બે દૂ ચાર એક્સ। ચાલો આગળ જોઈએ તો દસ પી ક્યુ, વીસ ક્યુ આર અને ત્રીસ આર પી, આ ત્રણેયમાં સામાન્ય શું છે એ આપણે શોધવાનું છે, બરાબર છે? તો દસના અવયવ પાડો, ચાલો તો બે પંચા દસ એને ગુણ્યા પી ગુણ્યા ક્યુ। વીસના અવયવ પાડો તો બે દૂ ચાર, ચાર પંચા વીસ, વીસ ગુણ્યા ક્યુ ગુણ્યા આર, બરાબર? ચાલો હવે ત્રીસના અવયવ પાડો, પાડો તો ત્રીસના અવયવ બે તેરી છ ને છ પંચા ત્રીસ ગુણ્યા આર ગુણ્યા પી, હવે સામાન્ય હોય એ શોધો। તો આમાં બે છે, આમાં પણ બે છે ને આમાં પણ બે છે, એટલે બે તો આવશે, પાંચ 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 એટલે ગુણ્યા પાંચ। હજી ત્રીજી વસ્તુ કઈ બંનેમાં છે તો કે નથી, તો કે બે પંચા કેટલા થશે? દસ, એટલે આમાં સામાન્ય અવયવ કયો થશે? દસ થશે, બરાબર? ચાલો આગળ જોઈએ ત્રણ એક્સનો વર્ગ વાયનો ઘન, દસ એક્સનો ઘન વાયનો વર્ગ ને છ એક્સનો વર્ગ વાયનો વર્ગ ઝેડ। ચાલો ત્રણ એકા ત્રણ, એક્સનો વર્ગ એટલે એક્સ ગુણ્યા એક્સ, વાયનો ઘન એટલે વાય ગુણ્યા વાય ગુણ્યા વાય, દસ એટલે બે પંચા દસ, એક્સનો ઘન એટલે એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ, વાયનો વર્ગ એટલે વાય ગુણ્યા વાય, છ એટલે બે તેરી છ, એક્સનો વર્ગ એટલે એક્સ ગુણ્યા એક્સ, વાયનો વર્ગ એટલે વાય ગુણ્યા વાય અને ગુણ્યા ઝેડ। ચાલો ત્રણેયમાં સામાન્ય હોય એવું કઈ વસ્તુ દેખાય છે તમને? તો કે બંનેમાં, ત્રણેયમાં એક્સ છે, બીજો એક્સ પણ છે, પછી ત્રણેયમાં વાય પણ છે, ત્રણેયમાં બીજી વાર પણ વાય છે, તો સામાન્ય શું થશે? એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય, બરાબર? તો એક્સનો વર્ગ ગુણ્યા વાયનો વર્ગ, આ થશે સામાન્ય। સમજ પડી ગઈ? ચલો આગળ જોઈએ હવે પ્રશ્ન બે, આપેલી પદાવલીઓના અવયવ મેળવો। હવે આપેલી જે પદાવલી છે એના અવયવ મેળવવાના છે, તો અહીંયા આપણે બે અલગ અલગ એક પદી આપેલી છે, આખી બને તો એને શું કહેવાય? દ્વિપદી કહેવાય। તો પહેલાં શું કરશું? દરેક પદના એક પદીની રીતે અવયવ પાડીશું। તો દરેક પદના એક પદીની રીતે અવયવ પાડીશું। આ આપેલી છે એ દ્વિપદી છે, આ દ્વિપદીનું અવયવીકરણ છે। આપણે આગળ જોયું એ કોનું હતું? એકપદીનું અવયવીકરણ હતું, અહીંયા છે એ આપણે દ્વિપદીનું અવયવીકરણ કરવાનું છે। તો પહેલાં તો સાત એક્સના અવયવ પાડીએ, હમણાં જ આપણે શીખા, તો કે સાત ગુણ્યા એક્સ માઇનસ બેતાલીસના અવયવ પાડીએ, બેતાલીસના શું અવયવ પડશે? બે તેરી છ અને છ સત્તા બેતાલીસ। ચલો બંનેમાં સરખું હોય એને કોમન કાઢશું, તો કે આમાં પણ સાત છે, આમાં પણ સાત છે, એટલે સાતને આપણે શું કરવાના? કોમન કાઢવાના। સાત કોમન નીકળા તો અહીંયા શું વધ્યું? તો કે એક્સ વધ્યા, માઇનસના માઇનસ, ત્રણ દૂ છ, તો આને કહેવાય દ્વિપદીનું અવયવીકરણ। દ્વિપદીનું અવયવીકરણ કરતી વખતે શું કરવાનું? જ્યારે દ્વિપદી આપેલી હોય, બંનેમાંથી એક પણ પદનું વર્ગમૂળ ન નીકળતું હોય, ત્યારે તમારે શું કરવાનું? બંને પદનામાં જે સરખું હોય એને કોમન કાઢવાનું અને બાકી વધે કૌંસની અંદર લખવાનું। ચાલો છ પી માઇનસ બાર ક્યુ,
आनु आपणे अवयवीकरण करवानुं छे, तो पहेला तो आपणे छ पीना अवयव पाड़िए, तो छ पी एटले शुं लखी शकाय, बे तेरी छ, पी एटले एने गुणिया पी, माइनस ना माइनस, बार एटले बे दू चार, चार तेरी बार, एने गुणिया क्यू। चलो बन्नेमां सरखुं होय एवुं ગોતો, आमां पण बे छे, आमां पण बे छे, आमां त्रण छे, आमां पण त्रण छे, आमां पी छे पण आमां क्यू छे, एटले सरखुं नहीं गणाय। तो त्रण दू छ, छ कॉमन निकळा, અહીંયા શું વધ્યું તો કે p માઇનસ ના માઇનસ, અહીંયા શું વધ્યું બે q, એટલે અહીંયા શું લખવાનું બે q। તો આપણને અવયવમાં શું મળ્યું, શું મળ્યું છ ગુણ્યા p માઇનસ બે q। આગળ જોઈએ સાત a નો વર્ગ પ્લસ ચૌદ a, તો સાત a ના શું અવયવ પડશે તો કે સાત એકા સાત, a નો વર્ગ એટલે a ગુણ્યા a, પ્લસ ચૌદ એટલે સાત દૂ ચૌદ ગુણ્યા a। ચલો બંનેમાં સરખું શું છે જાતે જોવો અને જાતે મને જણાવો, તો કે સાત a, અહીંયા સાત છે, અહીંયા પણ સાત છે, અહીંયા a છે, અહીંયા a છે। હવે તમને ખબર પડી જવી જોઈએ બંનેમાં સરખું શું છે, બરાબર છે? તો સાત એ કોમન નીકળી ગયા, તો અહીંયા શું વધ્યું a પ્લસ બે, તો આના અવયવ શું મળ્યા સાત એક ગુણ્યા એ પ્લસ બે। નવમા ચેપ્ટરની અંદર તમને આ એકપદીનો દ્વિપદી સાથે ગુણાકાર કરવા માટે કહેવામાં આવ્યું હતું, જ્યારે ચૌદમાની અંદર તમને એ પદ આપેલું છે અને તમારે એને પાછું ગુણાકાર સ્વરૂપે મેળવવાનું છે। ચાલો સોળ માઇનસ સોળ ઝેડ પ્લસ વીસ ઝેડનો ઘન અવયવ પાડો। સોળ એટલે શું લખી શકો, માઇનસ છે એટલે માઇનસ તો લખવાના જ, બે દૂ ચાર, ચાર દૂ આઠ, આઠ દૂ સોળ, એને ગુણ્યા ઝેડ, પ્લસ વીસ એટલે શું લખી શકો, બે ગુણ્યા બે એટલે બે દૂ ચાર, ચાર પંચા વીસ, ઝેડનો ઘન એટલે ઝેડ ગુણ્યા ઝેડ ગુણ્યા ઝેડ। ચલો સરખું એ ગોતો, આમાં પણ બે છે, અહીંયા પણ બે છે, અહીંયા પણ બે છે, અહીંયા પણ બે છે, હવે આમાં બે આપેલા નથી, અહીંયા ઝેડ એકવાર છે, અહીંયા પણ ઝેડ આવી ગયો, તો અહીંયા શું આવશે બે દૂ ચાર, ચાર ઝેડ, અહીંયા શું વધ્યું માઇનસને લેવાના છે, નિશાનીને ક્યાંય મૂકવાની નથી, બે દૂ ચાર એટલે માઇનસ ચાર પ્લસ પાંચ ઝેડનો વર્ગ, આ થઈ ગયો જવાબ। ચાર ઝેડ કૌંસમાં માઇનસ ચાર પ્લસ પાંચ ઝેડનો વર્ગ, સમજ પડી ગઈ? પાંચમો દાખલો જોઈએ, વીસ એલનો વર્ગ એમ પ્લસ ત્રીસ એ એલ એમ। આપણે વીસના પહેલાં અવિભાજ્ય અવયવ પાડીએ, તો વીસના અવિભાજ્ય અવયવ શું પડશે કહો તો મને, વીસના અવિભાજ્ય અવયવ, વીસના અવયવ પડશે બે દૂ ચાર ને ચાર પંચા વીસ, એલનો સ્ક્વેર છે એટલે એલ ગુણ્યા એલ, એને ગુણ્યા એમ છે એટલે એમ, બરાબર? હવે પ્લસના પ્લસ, ત્રીસ એટલે શું અવયવ પડશે યાદ કરો, ત્રીસના અવયવ તો કે બે તેરી છ, છ પંચા ત્રીસ, એ ગુણ્યા એલ ગુણ્યા એમ। ચાલો બંનેમાં સરખું હોય સામાન્ય લ્યો, તો બંનેમાં શું સરખું છે, આમાં પણ બે છે, અહીંયા પણ બે છે, અહીંયા પાંચ છે, તો અહીંયા પણ પાંચ છે, તો અહીંયા બેમાં સરખું શું આવશે બે ગુણ્યા પાંચ, એલ ગુણ્યા આમાં પણ એલ છે, આમાં પણ એલ છે, એટલે અહીંયા શું આવશે ગુણ્યા એલ આવશે, અહીંયા એમ છે તો આમાં પણ એમ છે, બરાબર છે? તો અહીંયા પણ શું આવશે ગુણ્યા એમ આવશે। હવે જુઓ તો અહીંયા શું આવ્યું, પાંચ દૂ દસ, એલ ગુણ્યા એમ એટલે એલ એમ, તો શું વધે છે અહીંયા તો કે બે, અહીંયાથી એક એલ આવી ગયો એટલે એક એલ અને એમ વધ્યો એટલે ટુ એલ, એમ તો અહીંયા આવી ગયો, પ્લસ ત્રણ એલ એમ અહીંયા આવી ગયા એટલે અહીંયા શું વધ્યું એ, તો આ થઈ ગયો જવાબ, દસ એલ એમ ગુણ્યા ટુ એલ પ્લસ થ્રી એ। આગળનો દાખલો જોઈએ, પાંચ એક્સ નો વર્ગ વાય માઇનસ પંદર એક્સ વાય। હવે તમે ડાયરેક્ટ પણ કરી શકો છો, અહીંયા તમને ખબર પડી જાય તો તમે ડાયરેક્ટ કરી શકો છો કે બંનેમાં શું કોમન છે, તો અહીં પંદર છે તો પંદર કયા ઘડિયામાં આવે, પાંચના ઘડિયામાં આવી શકે, એટલે પાંચ તેરી પંદર આપણે લખી શકીએ, પણ આપણે અહીંયા તો આપણે જેમ ગણીએ છીએ એમ જ ગણીએ, પાંચ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય, બરાબર?
माइनस ना माइनस पंदर एटले आपणे शुं लखी शकीए त्रण पंचा पंदर एक्स गुणिया वाय गुणिया वाय। चलो बने में सरखू शू आ पाँच है तो अँ पाँच है अँ एक्स है अँ वाय है तो अँ वाय है कॉमन शू निकल से पाँच एक्स वाय शू वे एक्स माइनस त्रण वाय। समझ पड़ी गई। आ थी गो जवाब। आग जो है दस ए नो वर्ग माइनस पंदर बी नो वर्ग प्लस वीस सी नो वर्ग। हवे त्रणेयमां होय एवी वस्तुने शुं करवानुं छे कॉमन काढवानुं छे। तो सौथी पहेला तो आपणे एना शुं करवा पड़शे अविभाज्य अवयव पाड़वा पड़शे। बराबर छे। तो अविभाज्य अवयव पाड़शुं तो दसना शुं पड़शे तो के बे पंचा दस ए नो वर्ग एटले ए गुणिया ए माइनसना माइनस पंदर एटले त्रण पंचा पंदर बी नो वर्ग एटले बी गुणिया बी प्लस वीस छे एटले बे दू चार ने चार पंचा वीस सी नो वर्ग एटले सी गुणिया सी। चलो त्रणेयमां होय एवुं शुं पाँच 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 आमां बे छे पण आमां बे आपेला नथी एटले अहींया शुं कॉमन निकळशे तो के पाँच। तो शुं वध्युं बे ए नो वर्ग माइनस त्रण बी नो वर्ग प्लस अहींया शुं वधशे बे दू ने चार चार सी नो वर्ग। आ थई गयो जवाब। तो आ रीते आपणे अवयवीकरण करी शकीए छीए। ए एकपदी होय द्विपदी होय के त्रिपदी होय वर्गमूल न निकळतुं होय एटले आपणे एनुं अवयवीकरण आ रीते ज करवानुं के बन्नेमां जे कॉमन होय एने बार सामान्य लेवानुं अने बाकी बधे लखवानुं। समझ पड़ी गई। आगळनो दाखलो जोईए माइनस चार ए नो वर्ग प्लस चार ए बी माइनस चार सी नो वर्ग। हवे तमने डायरेक्ट देखाय ज छे के शुं कॉमन निकले छे तो के चार अने ए बधामां छे चार ए छे अने ए पण छे। तो अहींया शुं वधशे माइनस ए ए नो वर्ग हतो एटले एक एक कॉमन निकळो एटले एक वधे प्लस ना प्लस चार ए निकळी गया एटले अहीं शुं वधशे बी माइनस ना माइनस चार ए निकळी गया एटले अहीं शुं वधशे सी एटले चार ए गुणिया माइनस ए प्लस बी माइनस सी। डायरेक्ट पण करी शको छो। चलो आ त्रणेयमां कॉमन शुं छे जणावो तो मने। त्रणेयमां होय एवी वस्तु कई छे तो के जो अहींया एक्स छे एक्स छे एक्स छे एटले त्रणेयमां एक्स आवे छे त्रणेयमां वाय पण छे त्रणेयमां झेड पण छे। बराबर छे। तो अहींयाथी एक एक्स निकळी गयो तो केटला एक्स वधे एक्स वाय झेड पण निकळी गया। अहींयाथी एक्स वाय झेड निकळी गया तो वाय बे वार हता एटले वाय एक वार वधशे। अहींया एक्स वाय झेड निकळ्या तो झेड बे वार हता एटले एक वार झेड वधशे। आ रीते तमे डायरेक्ट पण करी शको छो। ए आगळनो दाखलो जोईए ए एक्स नो वर्ग वाय प्लस बी एक्स वाय वर्ग प्लस सी एक्स वाय झेड। चलो त्रणेयमां होय एवी कई वस्तु छे तो के एक्स अने वाय। तो एक्स वाय कॉमन काढी लो तो अहीं शुं वधशे ए एक्स बे वार हता एक वार निकळ्या एटले एक वार वधशे अने वाय एक ज वार हता प्लस ना प्लस बी एक्स वाय निकळी गया तो वाय बे वार हता एटले एक वाय वधशे वधता ना वधता सी एक्स वाय निकळा तो अहीं झेड वधशे। तो अहीं आव्यो एक्स वाय गुणिया एक्स प्लस बी वाय प्लस सी झेड। जोईए प्रश्न त्रण। प्रश्न त्रणनी अंदर पहेलो दाखलो छे एक्स वर्ग प्लस एक्स वाय प्लस आठ एक्स प्लस आठ वाय। आमां अवयव पाड़वानुं कीधुं छे चार पद आपेला छे तो शुं करवानुं तो के बब्बेनी जोड़ी बनावानी एटले पहेला आ बेनी जोड़ी बनावीए अने आ बेनी जोड़ी बनावीए एनुं द्विपदीनी रीते अवयवीकरण करवानुं। द्विपदीमां कई रीते अवयवीकरण करता हता तो के बन्नेमां जे सरखू होय एने सामान्य लेवानुं। तो बन्नेमां सरखू होय एवुं शुं तो के एक्स अहींयाथी एक्स सामान्य लीधो तो अहींया शुं वध्युं एक्स प्लस वाय। जो अहींया एक्सनो वर्ग हतो एटले एक एक्स सामान्य लीधो एटले एक एक्स वध्यो। અહીંયા એક્સ વાય હતો એટલે એક એક્સ સામાન્ય લીધો તો અહીંયા વાય વધ્યો સેમ એવું અહીંયાથી કરવાનું બંનેમાં સરખું શું તો કે આઠ એટલે આઠને કોમન કાઢ્યા તો હવે શું વધ્યું એક્સના એક્સ પ્લસના પ્લસ અને અહીંયાથી આઠ કોમન કાઢી લીધા એટલે વાય. હવે જો આપણે દ્વિપદી મેળવી આ એક પદી અને આ બીજી પદી બરાબર છે એટલે દ્વિપદી છે. હવે એમાં પણ કંઈક સામાન્ય છે. શું સામાન્ય દેખાય છે તો કે આખો કાઉન્સ એક્સ પ્લસ વાય એટલે આપણે એ બેમાંથી કોમન કાઢી લઈએ એક્સ પ્લસ વાય તો અહીંયા શું વધ્યું એક્સ પ્લસ આઠ. સમજ પડી ગઈ. તો આ થઈ ગયો જવાબ એક્સ પ્લસ વાય ગુણ્યા એક્સ પ્લસ આઠ. બીજો દાખલો જોઈએ પંદર એક્સ વાય માઇનસ છ એક્સ પ્લસ પાંચ વાય માઇનસ બે.
चलो बने में कॉमन हो एक आपेला आ बेनी जोड़ी अने आ बेनी जोड़ी जो कॉमन न निकलत हो तो तमे पदों की अदला बदली करी शको छो। आमांथी कॉमन निकले छे, शुं कॉमन निकले छे तो के बन्ने मां त्रण आवे, त्रण दू छ ने त्रण पंचा पंदर एटले बन्ने मां त्रण आवे। आमां एक्स छे, अहीं पण एक्स छे एटले एक्स लीधा, तो अहीं शुं वधशे त्रण पंचा पंदर, एक्स आवी गया एटले अहीं शुं वध्या वाय, माइनस ना माइनस त्रण दू छ, एक्स तो कॉमन निकली गया छे एटले आ बैठो। हवे आ बन्ने मांथी कई कॉमन नथी निकळतुं तो शुं कॉमन निकले, एक कॉमन निकले, शुं निकले एक, तो अहीं शुं वध्युं बैठू पद रहेशे पांच वाय माइनस बे। जो बन्ने मां काउंस केवा आव्या सरखा एटले काउंस ने कॉमन काढ़ी लईए, पांच वाय माइनस बे तो अहीं शुं वधशे त्रण एक्स प्लस एक। आ थई गयो जवाब। त्रीजो दाखलो जोईए, ए एक्स प्लस बी एक्स माइनस ए वाय माइनस बी वाय। चलो आ बेनी जोड़ी अने आ बेनी जोड़ी आमांथी शुं कॉमन निकले छे तो के एक्स, एटले एक्स कॉमन काढ्या तो शुं वध्युं ए प्लस बी। અહીંયાથી હું કોમન કાઢું છું માઇનસ વાય, જો આમાં પણ વાય છે અહીંયા પણ વાય છે, પણ અહીંયા માઇનસની નિશાની હોય એટલે હું અહીંયા શું કોમન કાઢીશ માઇનસ વાય, તો અહીંયા શું વધશે આ માઇનસ હતા અંદર જાય તો પ્લસ, કાઉન્સની અંદર મોકલીએ એટલે આ માઇનસ હતા શું થઈ જશે પ્લસ, એટલે બી। જો બંનેમાં એક કાઉન્સ સરખો છે એ પ્લસ બી, અને પછી શું વધશે એક્સ માઇનસ વાય, તો જવાબ શું આવ્યો એ પ્લસ બી ગુણ્યા એક્સ માઇનસ વાય। ચોથો દાખલો જુઓ, पंदर पी क्यू प्लस पंदर प्लस नौ क्यू प्लस पच्चीस पी। हवे आमां तमारे शुं करवुं पड़शे, पदोनी अदला बदली करवी पड़शे। तमे पहेला शरूआतथी न खबर पड़े तमे आगळ दाखलो गणो, जो बे काउंस सरखा न आवे तो तमारे पदोनी शुं करवी पड़ती होय अदला बदली करवी पड़ती होय, पण अहींया तो मने खबर छे के अहींया पदोनी अदला बदली करवानी जरूर छे, एटले पंदर पी क्यू नौ क्यू जे छे एने हुं आगळ लई लउं छुं, निशानी सहित ज लेवानुं छे, બરાબર છે। પચીસ પી પંદરને ક્યાં જવા દઉં છું છેલ્લે જવા દઉં છું। હવે બબેની જોડી બનાવો, આ બેની જોડી આ બેની જોડી, તો આમાંથી શું કોમન નીકળે છે જો તો કે ત્રણ પંચા પંદર ને ત્રણ તેરી નવ એટલે ત્રણ તો આવ્યા અને બંનેમાં ક્યુ છે એટલે આ ક્યુ, ત્રણ પંચા પંદર એટલે પાંચ અને પી વત્તા ત્રણ તેરી નવ। ચાલો આ બંનેમાં શું કોમન નીકળે છે તો કે એમાંય પાંચ નીકળે છે, પચું પચું પચીસ પીના પી પ્લસ પાંચ તેરી પંદર। હવે જો બંનેમાં કાઉન્સ કેવા આવ્યા સરખા આવ્યા, સરખા આવ્યા એટલે એ કોમન નીકળશે પાંચ પી પ્લસ ત્રણ વત્તા સોરી ગુણ્યા ત્રણ ક્યુ પ્લસ પાંચ। આ થઈ ગયો જવાબ, સમજ પડી ગઈ। ઝેડ માઇનસ સાત પ્લસ સાત એક્સ વાય માઇનસ એક્સ વાય ઝેડ, આમાં પણ પદોની શું કરવાની છે અદલા બદલી કરવાની છે, આ બંને પદની અદલા બદલી કરી દઈએ। ચાલો ઝેડ માઇનસ સાત આ પદને આગળ લઈ લઈએ માઇનસ એક્સ વાય ઝેડ અને સાત એક્સ વાયને પછી જવા દઈએ, બરાબર છે। હવે આ બંનેમાં શું કોમન નીકળે છે તો કે એક, કેમ કે કંઈ કોમન ન નીકળે તો શું નીકળતું હોય એક, એટલે આપણું કાઉન્સ બનશે એક્સ માઇનસ સાત। આ બંનેમાંથી શું કોમન નીકળે છે તો કે માઇનસ એક્સ વાય, જો બંનેમાં છે એક્સ વાય એક્સ વાય, પણ માઇનસ છે કોમન કાઢશું કેમ કે કાઉન્સમાં આપણે માઇનસ જોઈએ છે, અહીંયા પ્લસ છે તો એ ક્યારે પ્લસ આવી શકે માઇનસ આવી શકે તો કે આને જે અંદરની નિશાની બદલીએ તો આવી શકે, બરાબર છે। પ્લસને માઇનસમાં ફેરવવું હોય તો અહીંયા માઇનસ કોમન કાઢો તો માઇનસ આવી શકે, તો અહીંયા શું વધશે ઝેડ પ્લસનું શું થઈ જશે માઇનસ અને સાત। હવે જો બંને કાઉન્સ સરખા દેખાય છે તો શું આવશે ઝેડ માઇનસ સાત અને અહીંયા શું આવશે એક માઇનસ એક્સ વાય, સમજ પડી ગઈ। તો અહીંયા સુધીનું આપણે આજે શીખ્યા, હવે પછી આગળ આપણે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ બે અને એને લગતી જે માહિતી છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું। ત્યાં સુધી વંદે માતરમ।